ઉનામાં ખોટી ફરિયાદ નોંધાવનારની પોલીસે કરી ધરપકડ. થોડા દિવસ પહેલાં ઉનાના કાજરડી ગામના સરપંચના પુત્ર પર છરી વડે હુમલો કરવાની ઘટના સામે આવી હતી, જે બાબતે ઉના પોલીસે આરોપી સામે ગુનો નોંધીને તેમની ધરપકડ કરી હતી અને તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન ચોંકાવનારી માહિતી સામે આવી છે, જેમાં ફરિયાદી નાનુ ચારણીયા પોતે પોતાના શરીર પર ઈજા પહોંચાડી હોસ્પિટલમાં ડૉક્ટરને પૈસા આપી ખોટો મેડિકલ રિપોર્ટ કઢાવ્યો હતો, તેમજ જૂની અદાવતનો ખાર કાઢવા સામા પક્ષે ફરિયાદ નોંધાવી હતી. પોલીસની પૂછપરછમાં સમગ્ર ઘટના સામે આવતા પોલીસે નાનુ ચારણીયા અને ડૉક્ટર વગાસિયા સહિત લોકો સામે પોલીસને ગેરમાર્ગે દોરવા અને ખોટી ફરિયાદ કરવા મામલે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નાના ચારણીયા પોલીસની આપેલી માહિતી મુજબ 26 જુલાઈના રોજ કાજરડી ગામમાં કસ્તુરબા વિદ્યાલયની સામે વરસાદી પાણી ભરાયેલ હતો, તે કાઢવા મામલે રામ બાંભણિયા સહિતના મને અભદ્ર ગારો બોલવા લાગ્યા હતા અને હથિયાર વડે હુમલો કર્યો હતો, જેમાં મને ઈજા પહોંચતા સારવાર માટે ઉનાની ખાનગી હોસ્પિટલમાં ગયો હતો, તેમજ આ મામલે તેને ડોક્ટર રસિક વગાસિયાએ રામ બાંભણિયા સહિતના ઉપર જીવલેણ હુમલા અંગેની ફરિયાદ નોંધાવી હતી. ઉના પોલીસે સમગ્ર કેસને લઈ સીસીટીવી ફૂટેજનું ટેકનિકલ એનાલિસિસ કરતા તે જગ્યાએ કોઈ મારામારીનો બનાવ મળી આવ્યો ન હતો, તેમજ પોલીસે હ્યુમન રિસોર્સની પણ મદદ લીધી હતી. જોકે કોઈ કડી ન મળતા પોલીસને ફરિયાદી નાનુ ચારણીયા ઉપર શંકા ગઈ હતી અને તેની ઉલટ તપાસ કરી હતી, જેમાં સામે આવ્યું હતું કે નાનુ ચારણીયાએ પોતે જ પોતાના શરીર પર ઈજા પહોંચાડી હતી અને ઉનામાં ડોક્ટર રસિક વગાસિયાની ખાનગી હોસ્પિટલમાં દાખલ થઈ સારવાર કરાવી પૈસા આપીને ખોટું સર્ટી બનાવડાવ્યું હતું, તેમજ બાંભણિયા પરિવાર સાથે ઝઘડાનો ખાર રાખી ખોટા કેસમાં ફસાવી દેવાનું તરકટ રચ્યું હતું. જે મામલે ઉના પોલીસે નાનુ ચારણીયા, વસરામ ચારણીયા, રામસિંહ ચારણીયા, ભાવેશ ઉડાસમા, સંજય અશોકગીરી અને ડોક્ટર રસિક મગન વગાસિયા સામે પોલીસને ગેરમાર્ગે દોરવા અને ખોટી ફરિયાદ કરવા બાબતે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી આરોપીને કોર્ટમાં રિમાન્ડ મેળવા રજૂ કર્યા હતા. ગુનામાં જે ડોક્ટર રસિક વગાસિયા છે તેની અન્વયે દાખલ થયેલા હતા, તેથી હોસ્પિટલમાંથી ડોક્ટર રસિક વગાસિયાની વર્દી મળતા આ બાબતે પોલીસે નાનુભાઈ પાંચાભાઈની ફરિયાદ લઈ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સર, નાનુભાઈએ શું ફરિયાદ નોંધાવેલી હતી? નાનુભાઈએ ફરિયાદ નોંધાવેલી હતી કે 26/7 સવારની રોજ પાણી કાઢવાના, વરસાદી પાણીના કાઢવાના બાબતે એમના ઉપર ગામના 3 વ્યક્તિઓએ છરી વડે હુમલો કરી ઈજા પહોંચાડેલી હતી. પોલીસને શું જાણવા મળ્યું હતું કે ફરિયાદ ખોટી હતી, એવી કેવી રીતે શું જાણવા મળ્યું હતું અને પોલીસે શું તપાસ કરી? પોલીસે આ બાબતે તપાસ કરતા ગામ લોકો તરફથી જાણવા મળ્યું કે આવી કોઈ બનાવ બનેલો નથી. ત્યારબાદ પોલીસે હોસ્પિટલમાં તપાસ કરતા સ્ટાફ તરફથી જાણવા મળ્યું કે આ પ્રકારની જે ઈજા થયેલી છે તે ઈજા હોસ્પિટલમાં તેમના કમ્પાઉન્ડર અશોકભાઈએ ડૉક્ટરના કહેવાથી હાથ ખોટો કરવાના ઇન્જેક્શન આપી હોસ્પિટલમાં જ કરેલી છે, તેથી પોલીસે ટેકનિકલ એવિડન્સ મેળવી આ બાબતે આગળની તપાસ હાથ ધરી હતી. આ ગુનામાં જે ડૉક્ટર